તો હેલો દોસ્તો, કેમ છો બધા? આઈ હોપ કે તમે બધા મજામાં છો. તો આ વિડીયોમાં હું તમને છે ને સિલ્વર પ્લે બટન લેવા માટેના શું ઇલિજિબલ ક્રાઇટેરિયા છે, કયા ક્રાઇટેરિયાને આપણે ફોલો કરશું જેથી આપણે સિલ્વર પ્લે બટન મળશે. ઠીક છે, તો આ વિડીયોમાં હું તમને એટલી દેખાડીશ કે મોબાઈલથી નથી કે સિલ્વર પ્લે બટન લેવા માટે શું ઇલિજિબલ ક્રાઇટેરિયા છે, કયા ક્રાઇટેરિયા છે એ બધા હું તમને આ વિડીયોમાં દેખાડું. ઠીક છે, તો વિડીયોને છે ને છેલ્લે સુધી જરૂરથી જોજો. હું તમને મોબાઈલથી નથી લાઈવ બતાવીશ કે કયા ક્રાઇટેરિયા છે. 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા કરવી છે ત્યારે આપણને કયું સિલ્વર પ્લે બટન મળે છે બધું હું તમને આ વિડીયોમાં દેખાડું. ઠીક છે, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હું મોબાઈલની સ્ક્રીનમાં જાઉં છું, ત્યાં જઈને તમને બધું બતાવું કે કયા એલિજિબિલિટીના ક્રાઇટેરિયા છે. ઠીક છે, તો ચાલો મોબાઈલની સ્ક્રીનમાં. તો હવે હું તમને છે ને મોબાઈલથી બતાવું કે સિલ્વર પ્લે બટન લેવા માટેના શું ક્રાઇટેરિયા છે. ઠીક છે, તો સૌથી પહેલાં તમારે છે ને તમારું જે ક્રોમ બ્રાઉઝર હોય એમાં જવાનું છે. એમાં જઈને હું તમને બતાવું. ઠીક છે, પછી અહીંયા સર્ચ કરવાનું છે કે યુટ્યુબ ક્રિએટર અવોર્ડ કરીને સર્ચ કરી દેવાનું છે. ઠીક છે, તો હું અહીં સર્ચ કરું છું યુટ્યુબ ક્રિએટર અવોર્ડ કરીને. જેવું સર્ચ કરીશ ને પછી એની વેબસાઇટ ખુલી જશે કે કયા ક્રાઇટેરિયા છે, કયા નહીં, એ બધું હું તમને દેખાડું. ઠીક છે, તો આ યુટ્યુબ ક્રિએટર અવોર્ડ કરીને મેં સર્ચ કરી દીધું છે. એની હવે વેબસાઇટ ખુલશે કે જે મેન છે, જોઈ શકો છો યુટ્યુબ ક્રિએટર અવોર્ડ. હવે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશું એટલે આનું આખું જોઈ શકો છો કે એના ક્રાઇટેરિયા. તો આટલા છે એના ક્રાઇટેરિયા, એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈ શકો છો. તો આટલા છે. આને હું તમને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને દેખાડું છું કયા ક્રાઇટેરિયા. ઠીક છે, તો હવે આને ગુજરાતીમાં કરું છું ટ્રાન્સલેટ. જે હું ટ્રાન્સલેટ કરું છું પછી તમને દેખાડું કે કયા ક્રાઇટેરિયા છે. ઠીક છે, તો તમે જોઈ શકો છો કે જ્યારે સિલ્વર 1 લાખ સબસ્ક્રાઈબર સુધી તમે પહોંચો ને ત્યારે તમને સિલ્વર પ્લે બટન મળે. ગોલ્ડ પ્લે બટન જ્યારે મળે 10 લાખ એટલે કે 1 મિલિયન સબસ્ક્રાઈબર પૂરા કરો ત્યારે. ડાયમંડ પ્લે બટન 10 મિલિયન ત્યારે તમારે છે ને ડાયમંડ પ્લે બટન મળે છે. અને રેડ ડાયમંડ પ્લે બટન જ્યારે તમે 10 એટલે કે 100 મિલિયન સબસ્ક્રાઈબર પૂરા કરો છો ત્યારે. હવે એના ક્રાઇટેરિયા શું છે કે તમારી ચેનલ છે ને 6 મહિના સુધી સક્રિય હોવી જોઈએ. 6 મહિના સુધી તમારી ચેનલ એટલે કે જૂની હોવી જોઈએ. પછી તમે નીચે જુઓ તો તમે છેલ્લા 365 દિવસમાં સમુદાય ઉલ્લંઘન મળ્યું નથી, આ રીતે પણ હોવું જોઈએ. ઠીક છે, પછી તમે હેઠળ જુઓ તો આ શરતોનું પાલન કરી રહ્યા છો. આ બધી શરતોનું છે ને તમે પાલન કરી રહ્યા હોવા જોઈએ પછી તે તમને સિલ્વર પ્લે બટન મળી શકે છે. પછી તમે નીચે જોશો તો સસ્પેન્ડ કરવામાં આવ્યા નથી. તમે યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામમાંથી સસ્પેન્ડ ન કરવા હોવા જોઈએ. પછી જુઓ તો તમારી ચેનલ સમાપ્ત કરવામાં આવી નથી અથવા તો બંધ કરવામાં આવેલ એકાઉન્ટ સાથે લિંક કરવામાં આવી નથી. ઠીક છે, તો આ રીતેના બધા છે. તમે પછી નીચે જુઓ તો તમારી પાસે એવી સામગ્રી નથી જે ભ્રામક, સ્પામ અથવા તો કૌભાંડ છે. ઠીક છે, તો આ રીતે આ બધા ક્રાઇટેરિયા છે કે તમે બીજાના વિડીયો પણ અપલોડ કરતા છો તમારા યુટ્યુબ ચેનલમાં તો પણ તમને છે ને સિલ્વર પ્લે બટન નથી મળતું. ઠીક છે, અથવા તો કે તમારે રીડેસ્પોન્સ ન આવ્યું તો તમે મેં આને પહેલાંનો એક વિડીયો બનાવ્યો એમાં ચેક કરી શકો છો કે તમારી ચેનલ એલિજિબલ છે કે નહીં. ઠીક છે, તો આ રીતેના ક્રાઇટેરિયા તમારે પણ જોવો તો તમે પણ યુટ્યુબમાંથી આ ગૂગલમાં જઈને સર્ચ કરીને જોઈ શકો. ઠીક છે, તો આ રીતના કંઈક ક્રાઇટેરિયા છે, જોઈ શકો છો તમે. આ રીતના વાંચીને પછી તમે એપ્લાય કરશો તો જરૂરથી તમારી ચેનલ તમને સિલ્વર પ્લે બટન મળી જશે. ઓકે, તો જોયું તમે આટલા કંઈક ક્રાઇટેરિયા હતા સિલ્વર પ્લે બટન લેવા માટે. ઠીક છે, આટલા ક્રાઇટેરિયાને તમે ફોલો કરતા હશો તો તમને સિલ્વર પ્લે બટન જરૂરથી મળી જશે. ઠીક છે, તો આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલ પર ન હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, બાય. Searching for greatness in a sea of the dying and shameless, a sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it, and I don't think I'll be fine if I don't break my limitations.